હાય સ્ટુડન્ટ્સ, કેમ છો? ચલો આજે આપણે ગુજરાતીમાં લખવાનું છે. ગુજરાતીમાં કયો મૂળાક્ષર આવ્યા? ક્ષ. આને શું બોલાય? ક્ષ. ક્ષ ક્ષત્રિયનો ક્ષ. પછી બીજો ક્ષ શાનો થશે? ક્ષ ક્ષમાનો ક્ષ. ક્ષમા એટલે આપણે પગે માફી માગીએ ને એને ક્ષમા કહેવાય, બરાબર છે. બે હાથ જોડીને એને ક્ષમા કહેવાય, બરાબર. ક્ષ ક્ષત્રિયનો ક્ષ. ક્ષ ક્ષમાનો ક્ષ. બરાબર. તો ચાલો આપણે લખીશું. કેવી રીતે લખવાનું છે તો જુઓ. પહેલાં અહીંયા આપણે ડોટ ડોટ જે છે ને એમાં આપણે કરીશું. તો અહીંયાથી થોડીક ત્રાસી લીટી, આખું ગોળ, પછી અડધું ગોળ વાળવાનું છે અને પાછું અંદરથી આખું ગોળ સીધી લીટીને વાળી દેવાનું છે. અડધું આટલું થઈ ગયું અને પછી પાછળથી ઊભી લીટી કરીને વાળવાનું છે. તો શું બની ગયું? ક્ષ ક્ષત્રિયનો ક્ષ. જો હવે અહીંયા તો લખ્યું છે, તો આપણે અહીંયા કેવી રીતે લખવાનું છે? ત્રાસી લીટી, આખું ગોળ, પછી અડધું ગોળ, આખું ગોળ અને સીધી લીટી કરીને વાળી દેવાનું છે, બરાબર. અને પાછળ સીધી લીટી. ક્ષ ક્ષત્રિયનો ક્ષ. પછી ક્ષ ક્ષમાનો ક્ષ. બરાબર. તો એ રીતે બોલતું જવાનું અને લખતું જવાનું. ક્ષ ક્ષત્રિયનો ક્ષ. ક્ષ ક્ષમાનો ક્ષ. અને શું બોલાય? ક્ષ. શું બોલાય? ક્ષ. ક્ષ ક્ષત્રિયનો ક્ષ. ક્ષ ક્ષમાનો ક્ષ. બરાબર. ચલો હવે આ બંને લાઈનમાં તમારે જાતે ટ્રેસ કરવાનું છે. હવે જુઓ અહીંયા નીચે કેવી રીતે લખવાનું છે. તો પહેલાં જો હું તમને આમાં શીખવાડું, સીધી લીટી કરી દેવાની અને વાળી દેવાનું, બરાબર. પછી અહીંયા વચ્ચેથી ત્રાસી લીટી, આખું ગોળ વાળીને અડધું ગોળ, પછી અંદરથી આખું ગોળ કરીને સીધી લીટી કરીને વાળી દેવાનું. એટલે ક્ષ ક્ષત્રિયનો ક્ષ. સીધી લીટી, ત્રાસી લીટી, આખું ગોળ. પછી આપણે છગડે છ લખીએ છીએ ને એ રીતે હું છગડે છ લખી દેવાનો છે. એટલે ક્ષ ક્ષત્રિયનો ક્ષ. પછી બીજો શાનો થશે? ક્ષ ક્ષમાનો ક્ષ. બરાબર. કેવી રીતે લખવાનું? સીધી લીટી, ત્રાસી લીટી કરીને આખું ગોળ, પછી ઊંધો છગડો લખી દેવાનો, છગડે છ. એટલે ક્ષ ક્ષમાનો ક્ષ. ક્ષ ક્ષત્રિયનો ક્ષ. ક્ષ ક્ષમાનો ક્ષ. ક્ષ ક્ષત્રિયનો ક્ષ. બરાબર. તો બાળકો આવી રીતે તમારે લખવાનું છે અને બોલવાનું છે. ઓકે. ચલો હવે નીચે જુઓ. ક્ષ ઓળખી ગોળ કરો. અહીંયા આવો ક્ષ જ્યાં લખ્યો હોય ને ત્યાં આપણે ગોળ કરવાનો છે. આ કયો છે? ય છે, તો આની પર કરાય ના. આ ક્ષ છે તો ક્ષ ઉપર ગોળ કરીશું. પછી આ ભ છે, ભ પર કરવાનો છે ના. ક્ષ પર હા, તો ક્ષ પર ગોળ કરીશું. ક પર કરવાનો છે ના. પછી સી, સી પર કરવાનો છે ના. ક્ષ પર કરવાનો છે હા, તો ગોળ કરી દઈશું. ક પર કરવાનો છે આપણે ગોળ ના. પછી આ ધ્રા કહેવાય. આને શું કહેવાય? ધ્રા. ધ્રા પર કરવાનો ના. અને ક્ષ પર હા, તો એની પર ગોળ કરી દઈશું. ઓકે બાળકો. તો આવી રીતે તમારે ઘરે જાતે ક્ષ લખવાનો છે અને બોલતું જવાનું છે. ઓકે, બાય બાય.